जय सच्चिदानंद। अज्ञान ज्ञान अने विज्ञान आ त्रण शब्दों ने समझवा प्रयत्न करिए। सामान्य रीते बधाने ज्ञान अने अज्ञान शब्दों थी परिचित छे, पण विज्ञान शब्द थी परिचित नथी। तो पहलू ज्ञान अने अज्ञान कोने कहेवाय? ज्ञान अने अज्ञान ए बन्ने रिलेटिव सत्य छे, एटले के व्यवहार सत्य छे। तमे जेने मानो एने ज्ञान कहेवाय, अने तमे जेने नथी मानता एने अज्ञान कहेवाय। अथवा तो दुनियाना लोको सारू करवाने ज्ञान माने, खराब करवाने अज्ञान माने छे। अथवा तो धार्मिक व्यक्तिओ धर्म करवाने ज्ञान माने छे, ने अधार्मिक व्यक्ति ने अज्ञान माने छे। कोई ने सुख आपवो एने ज्ञान, कोई ने दुख आपवो एने अज्ञान, आ पण व्याख्या करे छे। केटलाक लोको ज्ञान अने अज्ञान ने एम कहेवा मांगे छे કે અજ્ઞાન એટલે સામાજિક જ્ઞાન અને જ્ઞાન એટલે ધાર્મિક જ્ઞાન। આવી અલગ અલગ પ્રકારની વ્યાખ્યાઓ આપણા સમાજમાં પ્રચલિત છે, પણ જ્ઞાન અને અજ્ઞાનની ફંડામેન્ટલ પાયાની વાત કરીએ કે અજ્ઞાન શબ્દ કેમ લાગુ પડ્યો આ જગતમાં? આ જગતને જેમ છે તેમ ના જાણવું એનું નામ જ અજ્ઞાન। અને એ અજ્ઞાનની બે બ્રાન્ચીસ થઈ, જેને આપણે પાપ અથવા પુણ્ય કહીએ છીએ, જેને આપણે ગમતું અથવા ના ગમતું કહીએ છીએ, જેને આપણે સારું અથવા તો ખરાબ કહીએ છીએ, જેને આપણે ધાર્મિક અથવા તો અધાર્મિક કહીએ છીએ। આ બંને વસ્તુ જ્ઞાન અજ્ઞાન ઉપર સંકળાયેલી છે। કોઈ વ્યક્તિ કે જે હું ભગવાન મહાવીરને માનું છું એ મારું જ્ઞાન છે, તો કોઈ કે હું માવીને નથી માનતો તો એની દ્રષ્ટિએ અજ્ઞાન છે। એટલે જ્ઞાન અજ્ઞાનની વ્યાખ્યા બંનેની માન્યતા ઉપર આધારિત છે, અને એને રિલેટિવ સત્ય કહેવાય, વ્યવહાર સત્ય કહેવાય। વ્યવહાર સત્યમાં દરેકની માન્યતા અલગ હોય, કે કોઈ કહે છે હું ભગવાનની આરતી ઉતારું એને જ્ઞાન કહેવાય, કોઈ કહે છે હું લોકોની સેવા કરું એને જ્ઞાન કહેવાય, બધાની માન્યતા અલગ અલગ છે। એટલે કે અજ્ઞાન અને જ્ઞાન એ તમારી લૌકિક અને ધાર્મિક અને સામાજિક માન્યતા ઉપર આધારિત છે, પણ આધ્યાત્મ વિજ્ઞાનની અંદર જ્ઞાન અને અજ્ઞાન એ બંનેને રિલેટિવ સત્ય કહેવાય છે, અને એને અજ્ઞાન જ કહેવાય છે। અને આધ્યાત્મિક દ્રષ્ટિએ વિજ્ઞાન એટલે સનાતન સત્ય, જ્ઞાન અને અજ્ઞાન એ રિલેટિવ સત્ય છે, અને વિજ્ઞાન એ સનાતન સત્ય છે। જ્ઞાન અને અજ્ઞાન એ દરેકની વ્યક્તિગત માન્યતા ઉપર આધારિત છે, અને વિજ્ઞાન જે છે એ કુદરતના કાનૂન ઉપર આધારિત છે, લો ઓફ નેચર ઉપર આધારિત છે, સનાતન સત્ય ઉપર આધારિત છે। જ્ઞાન અને અજ્ઞાન એ વ્યક્તિગત લાગુ પડે છે, વિજ્ઞાન જીવ માત્રને લાગુ પડે છે। જ્ઞાન અને અજ્ઞાન એ લોકોએ માનેલું, લોકોએ સ્વીકારેલું અને લોકોની વ્યવહારમાં ધર્મમાં ચાલતું ચલણ છે। વિજ્ઞાન એ લોકોએ માનવાનું નથી, લોકોએ બનાવ્યું નથી, એ કુદરતનું કાનૂન છે। એ ના માને તો પણ તે છે, અને માને તો પણ તે છે। પણ અનાદિકાળથી આપણે ધર્મના માધ્યમમાં અને સામાજિક જીવનમાં જ્ઞાન અને અજ્ઞાનથી આગળ વધ્યા જ નથી। જ્ઞાન અને અજ્ઞાન બંનેની ગાઢ માન્યતાઓ છે। તમે જેને માનો છો એને તમે જ્ઞાન માનો છો, બીજા અજ્ઞાન કહે છે। તમે જે ક્રિયા કરો છો એને તમે જ્ઞાન માનો છો, બીજા એને અજ્ઞાન કહે છે। તમે જે જીવનમાં કોઈને લાગે કે મારે હેલ્પ કરવી છે તો એને જ્ઞાન માનો છો, પેલો કહે છે હેલ્પ કરવાની જરૂર શી છે, આ તારું અજ્ઞાન છે, તું એને બગાડે છે। ટૂંકમાં જ્ઞાન અને અજ્ઞાન બંનેની માન્યતા છે। ધર્મની અંદર પણ આ ધર્મ પાળવો અને આ ધર્મ ના પાળવો એ જ્ઞાન અને અજ્ઞાનની માન્યતા છે। આ ક્રિયા કરવી અને આ ક્રિયા ના કરવી એ પણ માન્યતા છે। તો કે જે વિજ્ઞાન શું છે? તો કે વિજ્ઞાન એ કુદરતી કાનૂન ઉપર આધારિત છે, સનાતન સત્ય ઉપર આધારિત છે, એ લો ઓફ નેચર ઉપર આધારિત છે, એ જીવ માત્રને લાગુ પડે છે, અને તે સિદ્ધાંત ઉપર આધારિત છે। જ્ઞાન અને અજ્ઞાન તો શ્રદ્ધા ઉપર આધારિત છે, જેવી જેની શ્રદ્ધા
એવું એનું જ્ઞાન અને શ્રદ્ધાને ના માનનારને આપણે અજ્ઞાન કહીએ છીએ. પણ વિજ્ઞાન તો સિદ્ધાંત ઉપર આધારિત છે અને સિદ્ધાંત પાછો કુદરતનો કાનૂન કે જે સનાતન સત્ય છે, જે જીવ માત્રને લાગુ પડે છે, જે સામાજિક અને ધાર્મિક માન્યતા સાથે એને કોઈ સીધો સંબંધ નથી, કારણ કે એને કુદરતના કાનૂન સાથે સંબંધ છે. જેમ કે વિજ્ઞાનના દાખલો આપીએ આપણે કે ભાઈ H2O થી પાણી થાય એને ધર્મ, સંપ્રદાય, જાતિ અને સ્થળ સાથે કોઈ લેવા દેવા નથી. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત એને ધર્મ, જાતિ કે સંપ્રદાય સાથે કોઈ લેવા દેવા નથી, એ કુદરતનો કાનૂન છે અને બધે ઠેકાણે લાગે છે, બધી વ્યક્તિઓને લાગે છે. એટલે કે વિજ્ઞાનનો મતલબ સનાતન સત્ય, વિજ્ઞાનનો મતલબ સૈદ્ધાંતિક સત્ય, વિજ્ઞાનનો મતલબ શાશ્વત સત્ય, વિજ્ઞાનનો મતલબ જીવ માત્રને એક જ સરખું લાગુ પડતું સત્ય, એક જ સરખું. તમારી માન્યતા શું છે એની સાથે વિજ્ઞાનને કોઈ લેવા દેવા નથી. વિજ્ઞાન એ યુનિવર્સલ ટ્રુથ લો છે. આ લો જેમ જેમ જાણશો તેમ તેમ આ જગતના અજ્ઞાનને અજ્ઞાન તરીકે તમે સમજી શકશો. અને જો તમે અજ્ઞાનને અજ્ઞાન તરીકે સમજશો તો જ અજ્ઞાનનો નાશ કરી શકશો. એટલે કે આ જગતમાં આધિ, વ્યાધિ અને ઉપાધિમાં સમાધિ મેળવવાનું એક જ સાધન આ જગતનું સનાતન સત્ય એટલે કે વિજ્ઞાનને, સ્પિરિચ્યુઅલ સાયન્સને જેમ છે તેમ સમજો. આ વિજ્ઞાન એ કુદરતના કાનૂન ઉપર આધારિત છે. દરેક વ્યક્તિ જેવું કર્મ બાંધે છે કુદરત એને કાનૂન પ્રમાણે ફળ આપે છે, મરજી પ્રમાણે નથી આપતું. એટલે કુદરતનો કાનૂન બધાને સરખો લાગુ પડે છે. દિવસ રાત, ઉનાળો શિયાળો ચોમાસું, ભરતી ઓઠ, તેજી મંદી, પાપ અને પુણ્યના કર્મના હિસાબો, આ બધું જ વસ્તુ કુદરતી રચના છે. સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, આ બધું પણ સાયન્સ જ છે અને બધું કુદરતના નિયમ પ્રમાણે કામ કરે છે. દિવસ થવી, રાત થવું, ઠંડી, ગરમી, વરસાદ, ભરતી અને ઓઠ, જેમ ઓઠ અમાસમાં આવે, ભરતી પૂનમમાં આવે, આ બધું નિયમ છે. આપણે જે કર્મ કરશો એ કર્મનો ભોગવટો એ પણ કુદરતનો નિયમ છે, કારણ કે ફળ તો કુદરત જ આપે છે. એવી રીતે સમગ્ર જે સૃષ્ટિ છે એ વિજ્ઞાનથી ચાલે છે. પણ વિજ્ઞાન એટલે શું? કુદરતના કાનૂનથી ચાલે છે. કોઈ ધર્મ, સંપ્રદાય, વ્યક્તિ કે રામકૃષ્ણ મહાવીરના કાનૂનથી નથી ચાલતી. કુદરતનો કાનૂન કે જે રામકૃષ્ણ મહાવીરને પણ લાગુ પડે છે. માટે આ જગતનું સનાતન સત્ય સમજવું હોય, શાશ્વત સત્ય સમજવું હોય, આ જગતનું આધ્યાત્મ વિજ્ઞાન સમજવું હોય, તો તમારે આ કુદરતના કાનૂનને વિજ્ઞાન તરીકે જેમ છે તેમ સમજવું પડશે. હજારો, લાખો, કરોડો લોકો આ જગતની અંદર આ કુદરતના કાનૂનને ન સમજવાથી સામાજિક અને ધાર્મિકના બંધનોમાં ફસાઈ ગયો છે અને એને એમાંથી કોઈ માર્ગ મળતો નથી. પણ એ માર્ગ ક્યારે મળે? કે જ્યારે આ જગતનું સનાતન સત્ય સમજે ત્યારે એને ખબર પડે કે આ સામાજિક અને ધાર્મિક વાતો તો વ્યૂ પોઈન્ટ છે અને વ્યક્તિગત છે, બધાની જુદી જુદી છે. કુદરતનો કાનૂન બધા માટે એક જ સરખો છે. જ્યારે જ્ઞાન અને અજ્ઞાન એ તમારી માન્યતા ઉપર આધારિત છે. મુસલમાનો કહે છે કે અમારે મીઠ ખાવું એ અમારા ધર્મમાં કહ્યું છે. હિન્દુ કહે છે કે આપણે મીઠ ખાવું એને હિંસા કહેવાય, માટે એને પાપ કહેવાય. એ લોકો માટે પુણ્ય છે, આપણા માટે પાપ છે. દરેક વસ્તુની અંદર જુઓ કે માન્યતા અને વિજ્ઞાન એ બંને જુદી વસ્તુ છે. એટલે દરેક વ્યક્તિ પોતપોતાની સામાજિક અને ધાર્મિક માન્યતાઓમાં ફસાઈ ગઈ છે અને જેને કારણે એ સનાતન સત્ય, કુદરતનો કાનૂન અને વિજ્ઞાન સમજી શકતા નથી.
અને એ સમજવા માટે આધ્યાત્મ વિજ્ઞાન વિગતવાર સમજવું બહુ જરૂરી છે. તો આવો આપણે સૌ આ આધ્યાત્મ વિજ્ઞાનને આ લિંક દ્વારા વિગતવાર સમજીશું. ભવિષ્યમાં પણ નવી નવી ક્લિપો આવશે જે તમે સાંભળતા રહેજો, અને હું ઈચ્છું છું કે તમે બધા પણ આ આધ્યાત્મ વિજ્ઞાનને યથાર્થ રીતે સમજો એવો મારો ભાવ છે, એવો મારો સ્વભાવ છે. જય સચ્ચિદાનંદ. સર્વમંગળ હો, સર્વ કલ્યાણ હો, જગત કલ્યાણ હો. ઓમ શાંતિ.